રાજકોટથી હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા, જ્યાં ફાયર ઓફિસરે રાજીનામું આપી દીધું છે. રાજકોટથી અત્યારે આ વિગતો સામે આવી, જ્યાં ઇન્ચાર્જ ચીફ ફાયર ઓફિસર અમિત દવે રાજીનામું આપ્યું છે. એક બાદ એક અધિકારીઓ રાજીનામા આપી રહ્યા છે. 15 જેટલા અધિકારીઓ રાજીનામું આપી ચૂક્યા છે. તે અગ્નિકાંડ બાદ અધિકારી જવાબદારી લેવા તૈયાર નથી, ત્યારે વધુ એક ઉચ્ચ અધિકારીએ આજે રાજીનામું આપ્યું છે. જવાબદારી લેવા માટે તૈયાર નથી, તો આજે વધુ એક ઉચ્ચ અધિકારીએ રાજીનામું આપ્યું હોવાની વિગતો અત્યારે સામે આવી છે. રાજકોટમાં જે પ્રકારે અગ્નિકાંડની દુર્ઘટના સર્જાઈ હતી, ત્યારબાદ કોઈ પણ અધિકારી ચીફ ફાયર ઓફિસરની જવાબદારી લેવા માટે તૈયાર નથી. મહાનગરપાલિકાના અધિકારીઓ એક બાદ એક રાજીનામું આપી રહ્યા છે. ઉચ્ચ અધિકારી હોય કે પછી કર્મચારી હોય, આ તમામે તમામ ક્યાંક રાજીનામું આપી રહ્યા છે. આપણી સાથે ઇન્ચાર્જ ચીફ ફાયર ઓફિસર છે, એમની સાથે વાત કરશું. અમિત દવે આપણી સાથે છે. અમિતભાઈ, શું કહેશો? ખાસ તો એક બાદ એક અત્યારે ઉચ્ચ અધિકારીઓ રાજીનામું આપી રહ્યા છે. રાજીનામાનો સિલસિલો યથાવત છે, શા કારણે રાજીનામું આપનું? મને ખાસ કરીને મને પોતાને હેલ્થ સારી નથી રહેતી. મને પોતાને બીપી, ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ આવી ગયા છે, એની દવા ચાલુ છે. અને 15-20 દિવસ પહેલાં મારા ફાધર એક્સપાયર થઈ ગયા, એટલે એમની પણ જવાબદારી થોડી મારા ઉપર વધારે આવી ગઈ છે. મારા મધરની તબિયત પણ સારી નથી રહેતી, અને ઘરનો પારિવારિક જે પ્રોબ્લેમ છે, બરાબર, અને મારો સન પણ અત્યારે 10મામાં છે, એટલે એના લીધે ઘર ઉપર, ટૂંકમાં મારા ફેમિલી ઉપર હું ધ્યાન નથી આપી શકતો, એટલે એના લીધે જ હું રાજીનામું આપું છું. અત્યારે પેન્ડિંગ કાર્યો કેટલા છે એનઓસીને લગતા? અત્યારે પેન્ડિંગમાં જે ઓફલાઈન અમારે જે રજિસ્ટર મુજબ જોઈએ તો 253 અરજીઓ આવેલી છે. એમાંથી 243 ને એનઓસી આ વર્ષ દરમિયાન જે અરજીઓ આવેલી, એમાં 243 લોકોને અમે ફાયર એનઓસી આપેલા છે અને 10 અરજીઓ પેન્ડિંગ છે. પ્લસ અત્યારે જે નવરાત્રિને અનુલક્ષીને આપણે જે આયોજકોના ગરબાના આયોજન છે, એમાં કુલ ટોટલ બધા ફાયર સ્ટેશન ઉપર 25 અરજીઓ આવેલી હતી. એમાંથી 22 લોકોને ફાયર એનઓસી અમે ઇસ્યુ કરી દીધી, અને 3 અરજીઓ પેન્ડિંગ છે. એ આજની તારીખમાં ઇન્સ્પેક્શન થઈ જાય એટલે સાંજ સુધીમાં અમે એમને પણ એનઓસી આપી દેવાના. અગ્નિકાંડ બાદ એવું કેમ બને છે કે કોઈ અધિકારીઓ ટકતું નથી, રાજીનામું આપવાનું ક્યાંક ને ક્યાંક વિચારે છે? એટલે હું તો મારું પર્સનલ જે મેટર છે એ કહું છું, બરાબર, કે મારી હેલ્થ, મારા ફેમિલીનું મારે પહેલાં જોવાનું હોય છે, અને મારા ફાધર બી એક્સપાયર થયા એટલે મારી ઘરની જવાબદારી છે. બાકી અગ્નિકાંડ પછી અહીંયા જે તમારી વાત છે, તો એ મુજબ જોઈએ તો અહીંયા વર્કલોડ વધારે છે, અને એની સામે જે સ્ટાફ હોવો જોઈએ એ થોડો ઓછો છે. સ્ટાફ કેટલો છે અત્યારે, કેટલો રહેવો જોઈએ સ્ટાફમાં? અત્યારે એવું છે કે એક તો અમારા ઓફિસરો જે છે, જે અત્યારે એરેસ્ટ થયેલા છે, તો એના લીધે બી અમને ઘણી ખોટ પડે છે. અને બીજું જોઈએ તો જે રાજકોટનો ક્રાઇટેરિયા છે એ મુજબ અમારે ટોટલ, આપણે અહીંયા 18 વોર્ડ છે, બરાબર, 18 વોર્ડ મુજબ જે ઓફિસરો અને જે સ્ટાફ હોવો જોઈએ, એ સ્ટાફ શોર્ટેજ થોડી વધારે છે, એટલે એને લીધે શું છે કે વર્કલોડ વધારે હોય છે. રાજકોટ મહાનગરપાલિકામાં કહી શકાય કે ક્યાંક ને ક્યાંક રાજકીય દબાવો ખૂબ જ હોય છે, શું આ કારણ છે આપના રાજીનામા પાછળ? રાજીનામા પાછળનું કારણ કોઈ રાજકીય પ્રેશર કે એવું કાંઈ જ નથી. રાજકીય કોઈ પોલિટિકલ મને ફોન કરીને કે એવું પ્રેશર કોઈ આપતા નથી. મારું પોતાની હેલ્થ અને મારું ફેમિલીના મારે પહેલાં પ્રાયોરિટી દેવાની હોય છે, એટલે એના લીધે જ મેં રાજીનામું મૂક્યું છે. આરએમસીના જે કમિશનર છે તેમના તરફથી કઈ પ્રકારની વાત થઈ અને ક્યારે રાજીનામું સ્વીકારવામાં આવશે? મેં છે ને 1 તારીખે 1/10/2024 રોજ રાજીનામું ઇન્વર્ટ કરાવેલું છે જીએડી શાખામાં, એટલે 2 તારીખે રજા હતી, એટલે કમિશનર સાહેબના વંચાણે કદાચ આજે આવી જશે, અને વચ્ચે રજા આવી ગઈ એટલે કદાચ સાહેબને આજે વંચાણે આવી જશે. ચોક્કસથી આ હતા આપણી સાથે અમિત દવે, કે જે પોતે
ઇન્ચાર્જ ફાયર ઓફિસર છે જેઓ જણાવી રહ્યા છે કે કોઈ પણ પ્રકારની રાજકીય દબાવ વગર તેઓ રાજીનામું આપી રહ્યા છે. આ સાથે કહી શકાય કે પારિવારિક કારણોસર તેઓ રાજીનામું આપી રહ્યા છે. કેમેરા પર્સન લલિત વ્યાસ સાથે ધ્રુવ કુંડેલ, રાજકોટ.